હેલો મિત્રો, કેમ છો બધા? ફરી એકવાર મારી નવી રેસીપી સાથે સ્વાગત છે તમારું મારી ચેનલ ઇટ એન્ડ એન્જોય વિથ પ્રતીકમાં. તો આજે આપણે બનાવીશું દિલ્હીની પ્રખ્યાત પૂરી ભાજી. મિત્રો, તમે ક્યારેય પૂરી ભાજીનો ટેસ્ટ માણેલો છે? આમ તો વધારે પડતી આ પૂરી ભાજી દિલ્હી અને હરિદ્વારમાં લોકો સવારે નાસ્તામાં લેતા હોય છે. અને હા, આ પૂરી ભાજી ઘણી જગ્યાએ તમે લારી ઉપર પણ લોકોને ખાતા જોયા હશે. અને આ ભાજી માત્ર બટાકાની જ બને છે અને ભરપૂર સ્વાદિષ્ટ પણ બને છે. એટલા માટે આ ભાજી તમે ઘરમાં પણ ફટાફટ અને આસાનીથી બનાવી શકશો. મારી આ રેસીપી જોઈને તમે આ ભાજી પૂરી સાથે ખાશો તો ખૂબ જ મજા આવશે. તો ચાલો મિત્રો, બનાવવાનું ચાલુ કરીએ દિલ્હીની મશહૂર પૂરી ભાજી અને એનો સ્વાદ માણીએ. તો મિત્રો, ભાજી બનાવવા માટે આપણે શાકભાજી જોઈ લઈએ. તો મેં અહીંયા બટાકા લીધા, ટમેટાં, ડુંગળી, મરચાં, લસણ, લીલા દેશી ધાણા અને આદું. તો આપણે આદું લસણને ખાવણીમાં ખાંડી લેશું. તો મિત્રો, શાકભાજી આપણે સમારી લીધું છે. તો હવે ભાજી બનાવવાનું ચાલુ કરીએ. તો મિત્રો, ભાજી બનાવવા માટે આપણે 2 ચમચા તેલ નાખશું. વઘાર માટે અડધી ચમચી રાઈ નાખશું, અડધી ચમચી જીરું, કાપેલી ડુંગળી નાખશું, આદુ લસણની પેસ્ટ નાખશું, કટિંગ કરેલા મરચાં નાખશું, હવે આપણે કટિંગ કરેલા બટાકા નાખશું, અડધી ચમચી હળદર નાખશું, 1 ચમચી લસણવાળું લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું. હવે થોડું પાણી નાખીને મિક્સ કરી લઈએ. હવે આપણા ટમેટાં નાખશું. આને બરાબર મિક્સ કરી લઈએ. હવે પાણી નાખીને ચડવા દેશું.
અડધી ચમચી ગરમ મસાલો નાખશું. તો મિત્રો ભાજી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે લીલા ધાણા નાખીને પૂરી સાથે સર્વ કરીએ.